કે જેમણે પોતાના જીવનમાં 100 વાર રક્તદાન પૂર્ણ કર્યું છે અને જેમાં ખાસ અમદાવાદના રેડક્રોસ સેન્ચ્યુરિયનનો સમાવેશ કરવામાં આવે છે. અમદાવાદ રેડક્રોસ દ્વારા તેને લઈને એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને તમામ સેન્ચ્યુરિયનો અમદાવાદ રેડક્રોસ ખાતે એકત્રિત થયા હતા અને આ પ્રસંગ ઐતિહાસિક પ્રસંગ બન્યો જેમાં અમદાવાદ રેડક્રોસ 125 સેન્ચ્યુરિયનનો આંક આંબી ગયા હતા. જેમાં ખાસ અમદાવાદના પતિ ને પત્નીએ 100થી વધુ વાર બ્લડ ડોનેટ કર્યું હતું, જે અમદાવાદ રેડક્રોસના એક ઐતિહાસિક ઘટના કહી શકાય. અમદાવાદ રેડક્રોસ સેન્ચ્યુરિયન બ્લડ ડોનર્સ ક્લબ એ અમદાવાદ જ નહીં, ગુજરાત અને સમગ્ર ભારતનું એક અનોખું ઘરેણું કહું તો એ જરાય અતિશયોક્તિ નથી. કારણ કે અમદાવાદ એ હંમેશા રક્તદાનમાં સદા સર્વદા મોખરે રહ્યું છે. આજે સેન્ચ્યુરિયન બ્લડ ડોનર એટલે જેણે 100થી વધારે વાર રક્તદાન કર્યું હોય એને અમે સેન્ચ્યુરિયન બ્લડ ડોનર કહીએ છીએ. દરેક બ્લડ ડોનરનું નામ અમે શેરદિલ રાખ્યું છે, કારણ કે ખૂબ મોટા હૃદયથી, ઉદારતાથી પોતે રક્તદાન કરે છે. અમદાવાદની અંદર આજે એક એવો ઐતિહાસિક પ્રસંગ બન્યો કે 125 સેન્ચ્યુરિયન્સનો આંક અમે આજે અહીંયા આંબી ગયા. પહેલું રક્તદાન, જેને સેન્ચ્યુરિયન બ્લડ ડોનર કપલ કહીએ કે પતિ અને પત્ની બંને 100 વારથી વધારે આપ્યું હોય તો એવું આ પહેલું બ્લડ ડોનર કપલ પણ અમદાવાદથી આવે છે. અમદાવાદના અનેક રેકોર્ડ્સ છે. સૌપ્રથમ મહિલા રક્તદાતા, સૌપ્રથમ દિવ્યાંગ વિકલાંગ રક્તદાતા, નેગેટિવ બ્લડ ગ્રુપ ડોનર, અને આજે આ એક યુનિક સેન્ચ્યુરિયન બ્લડ ડોનર કપલ. એટલે અમદાવાદના ફાળે અનેક રેકોર્ડ્સ જાય છે, પણ એમાંનો આ એક અનોખો રેકોર્ડ એ આ સેન્ચ્યુરિયન બ્લડ ડોનર્સનો છે. આ પ્રસંગે અમદાવાદ રેડક્રોસ તરફથી અમે ખૂબ હર્ષ વ્યક્ત કરતા અમારા રક્તદાતાઓને અમે ખૂબ પ્રેમથી એમને એમનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. મોર ધેન 25 યર્સથી બ્લડ ડોનેટ કરી રહ્યો છું અને મેં પહેલું બ્લડ 1984 નવેમ્બરમાં આપ્યું હતું. આઈ વોઝ ઇન સેન્ટ ઝેવિયર્સ કોલેજ, ફર્સ્ટ યર ઇન BSc કોર્સ. એટ ધેટ ટાઈમ આઈ હેડ ડોનેટેડ ધ ફર્સ્ટ ટાઈમ ઇન માય લાઈફ બ્લડ. આજે મેં 100મી વખત બ્લડ આપ્યું છે અને મને ખુદ ખૂબ જ આનંદ થયો છે. અને રેડક્રોસ, અમદાવાદ રેડક્રોસનો હું તે સિવાય મેં ક્યારેય પણ ક્યાંય બીજા આપ્યું નથી. જ્યારે હિમાવનમાં હતું ત્યારથી હું આપું છું, પછી એમની અહીંયા પણ આપું છું. નવી બ્રાન્ચ કરી રહ્યા છે, ત્યાં પણ આપતો રહીશ એવી આશા રાખું છું. અને એ લોકોની કોઓર્ડિનેશન, સર્વિસ, નાના માણસથી લઈને દરેક મેમ્બરોનું ખૂબ જ કોન્ટ્રીબ્યુશન રહે છે. વેલ બિહેવ હોય છે, બધું એમનું સિસ્ટમેટિક, એકદમ બ્લડ ડોનેટ કરવાની, કલેક્શન કરવાની સિસ્ટમ. આઈ એમ વેરી હેપ્પી ધેટ સર્વિસિસ ઇઝ વેરી ગુડ. આજથી જ 1 ઓક્ટોબરથી આજે જ્યારે મેં ચાર્જ લીધો ને, સૌથી પહેલો સરસ કાર્યક્રમ કરવાનો અમને લાવો મળ્યો. મુકેશભાઈ અમને લાવો આપ્યો કે તમે આ અમારી સાથે રહી અને આ એક સેવા યજ્ઞમાં જોડાઓ, અને અમે લોકો જોડાઈ હવે આખું સમગ્ર વર્ષ દરમિયાન અમે મુકેશભાઈ, ડૉક્ટર હર્ષદભાઈની સાથે રહી અને ખભોથી ખભા મિલાવી અને રક્તદાનના જે ફાયદા, કારણ કે સૌથી વધારે ફાયદો ડૉક્ટરોને થવાને કે ડૉક્ટર અને દર્દીઓને થવાનો છે, પણ ડૉક્ટરોને જ લોહીની જરૂર પડશે ડૉક્ટરોના દર્દીઓ માટે. એટલે આ જે મુકેશભાઈ જે કાર્ય કરી રહ્યા છે, અમે આખું વર્ષ દરમિયાન સારા એવા કાર્યક્રમો દ્વારા લોકોને, પેશન્ટોમાં અવેરનેસ આવે, લોકોમાં જનજાગૃતિ આવે, રક્તદાન વિશે જનજાગૃતિ આવે એ માટેના કાર્ય કરીશું. અને આખા વર્ષ દરમિયાન સૌથી વધારે ને વધારે ડોનેશન્સ, રક્તદાનનું દાન મળે એવું અમે કોશિશ કરીશું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જામનગરની મુલાકાત લીધી હતી. જામનગર જિલ્લાના જામ જોધપુર તાલુકાના સિદ્ધસર ઉમિયાધામ ખાતે આયોજિત બિલ્વપત્ર